જય ભારત વિદ્યાર્થી મિત્રો, આજે ચેપ્ટર પુષ્કળ અને ઘનફળ જોવાના છે ગોલક અર્ધગોલક. બરાબર, આ સૂત્ર શું અને એથી આપણે દાખલા ગણીશું. ચાલો, ગોલક એક સ્ફિયર, ઇંગ્લિશમાં સ્ફિયર તમને કહેવાય તે જોઈએ તો તમે જોયો હશે. બરાબર, દડાને તો આપણે જો ખબર છે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4πr². હવે જે 4π આવ્યા કેવી રીતના, બરાબર, આપણને એક આપણે જે પ્રયોગ કરવાનો જોઈએ કેવી રીતના. આમાં એક બોલ લેવાનો છે અથવા બોલ તમારા પર જે હોય તેનું, બરાબર, એની ત્રિજ્યા પેન્સિલથી માપી લેવાની. બરાબર, તો પેન્સિલથી સ્કેલથી લઈએ, પેન્સિલ કરીને કેટલોક છે તે પેન્સિલને ફૂટપટ્ટીને જોઈ લે, બરાબર, માપી લેવાનું. 7 આપણે અહીંયા ગોળ કેટલા 7 સેમ કેટલા આપણે વ્યાસનો ત્રિજ્યા છે આપણે 7 લેવાના અને ત્રિજ્યા થાય અડધી એટલે 3.5. બરાબર, જો આ વર્તુળ 7 સેમી લઈને આપણે દોરવાનું. બરાબર, 7 સેમી વ્યાસ લઈને આપણે ગમે તેટલા દોરવાના. પછી આપણે શું કરવાનું કે એક બોલ લેવાનો સ્ફિયર, બરાબર, તે સેમ જે આ છે ને અંદર તેટલો જ માપનો સેમ બીજો લેવાનો, એને આપણે દોરી વિતાડવાની. બરાબર, આ દોરી આવી રીતના વિતાડવાની, દોરી વિતાડતા જવાનું. આ રીતે, બરાબર, આ રીતે વિતાડતા જવાનું. શું કરવાનું, દોરીનો એક છેડો અહીંથી લઈ લેવાનો. બરાબર, ને આના જે વર્તુળ છે એના પર મૂકતા જવાનું. મૂકતા જતા કેટલા વર્તુળ ભરાશે? 4. કેટલા છે? 4. તો 4 એટલા જે વર્તુળ ભરાયા 4, બરાબર, એ શું છે એ કેટલા સેમી વ્યાસ થયા, બરાબર, ને ત્રિજ્યા 3.5 એટલે આ વર્તુળ ભરાયા 4 ને વર્તુળનું ક્ષેત્રફળ πr², એટલે 4πr². ખ્યાલ આવી? 4πr². બરાબર, એટલે આપણે ગોલકની જો ત્રિજ્યા આધારે આપણે ગોલકની વક્રતાનું ક્ષેત્રફળ 4πr, બરાબર, 4 એ છે એટલા વર્તુળો જેટલા વ્યાસ છે, બરાબર, આપણા વર્તુળ ભરાય આપણે દ્વારા જોયો, બરાબર ને 4 ભરાય, એના વર્તુળ ભરાયા 7 સેમી 4 ને વર્તુળનું ક્ષેત્રફળનું ક્ષેત્રફળ πr², એટલા πr કેટલા 4, બરાબર ને વર્તુળનું ક્ષેત્રફળ કેટલા હતા? 4 હતા. ગોલકનું ઘનફળ એટલે 3πr³. અર્ધ એટલે કાપી નાખવાનું. બરાબર, અર્ધ કાપી નાખી કેટલા રહ્યા? 4 ગયા 2, અહીંયા કેટલા થઈ ગયા 2. અર્ધ ગોલકની વક્રતાનું ક્ષેત્રફળ 2πr² ને અર્ધ ગોલક કુલ પૃષ્ઠફળ. હવે કુલ પૃષ્ઠફળ એટલે વક્ર સપાટી પ્લસ તળિયું તે થશે. અર્ધ ગોળ કાઢલો છે, તમે બોલને કાપ્યો તમને આ એનો ગોળ સરફેસ જોવા નાનો, બરાબર ને, ખુલ્લો ઉપરનો, તો એ દળ એટલે અર્ધને કુલ પૃષ્ઠફળ શું આવશે? ગોલકની વક્રતાનું ક્ષેત્રફળ આ પ્લસ πr², એટલે આ મળીને થયું અહીંયા કેટલા? 3πr². આવી ગયો 3πr². અર્ધ ગોલકનું ઘન તો અર્ધ એટલે 3πr³. ઘન હોય તો ક્યુબ લખાય, ક્ષેત્રફળ પૃષ્ઠફળ હોય તો સ્ક્વેર લખાય. ચલો, આપણે આટલે 2 ટોપિક શીખવાના છે, પછી દાખલા જોવાના છે. થોડુંક વધારે નથી લઈએ કે પોલાગોળો માં આપણે કયું સૂત્ર વાપરીએ? પોલાગોળો એટલે કે એક ગોળો પોલો હોય તેની ઉપર બીજો હોય, બરાબર છે પોલો, તેના ઉપર આ પોલો મૂકેલો છે. ધારો કે પોળાની બહારની ત્રિજ્યાને જો કેપિટલ આર લે ને નાના ત્રિજ્યા લઈએ સ્મોલ આર, બરાબર, તમે 10માં જ આવશે તમારું. તો પોલા ગોળા બાહ્ય સપાટીનું ક્ષેત્રફળ ખબર છે, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4πr², તો બાહ્ય મોટાની ત્રિજ્યા કેપિટલ 4πr² ને નાનાની સ્મોલ, બરાબર. હવે આનો તફાવત આપણે શું એટલે વપરાયેલા પદાર્થનું ઘનફળ શોધવું હોય તો આનો ક્યુબ લઈ લેવાનો, આનો ક્યુબ, બરાબર, 4/3 એટલે 2/3πr³ માઇનસ 4/3πr³, એટલે 4/3 કોમન કાઢીએ તો r માઇનસ સ્મોલ r, બરાબર. આપણે તો ફક્ત હમણાં એટલું ટોપિક પર જોવાના છે, ગોલક અને અર્ધ ગોલક.
ઉદાહરણ 7 7 સેમી ત્રિજ્યાવાળા ગોળકની વક્ર સપાટી ક્ષેત્રફળ તો આપણને ખબર છે ગોલક વક્રનું ક્ષેત્રફળ 4πr પાઈ આપણે ની એટલે 22 સપ્તમાંશ r ત્રિપી દીધી છે આપણે પહેલા લખી દઈએ અહીં ગોલકની ત્રિજ્યા r બરાબર 7 સેમી હવે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4πr² બરાબર 4 પાઈ એટલે 22 સપ્તમાંશ r 2 વાર r² બરાબર આ 7 ને આ 7 કેન્સલ આપણે ના કરીએ તો 4 2 કરીએ તો 88 ગુણ્યા 7 અહીંયા સેમી છે એટલે સેમી વર્ગ બરાબર સેમી સ્ક્વેર ચલો 88 ગુણ્યા જો આપણે 7 કરીએ તો 616 સેમી સ્ક્વેર એટલે આ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું 616 સેમી સ્ક્વેર ઉદાહરણ 2 21 સેમી ત્રિજ્યા અર્ધગોળકની વક્ર સપાટી ક્ષેત્રફળ અને કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો કેટલા સેમી 21 ની ત્રિજ્યા ચાલો પહેલા જે આપી દીધું તે લખી દઈએ અહીં અર્ધગોળક છે અર્ધગોળકની ત્રિજ્યા r બરાબર 21 સેમી ચાલો પહેલો ભાગ શોધીએ વક્ર સપાટીનું ક્ષેત્રફળ અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અર્ધ થઈ ગયા એટલે પાઈ r² ચલો 2 ગુણ્યા 22 સપ્તાંશ r કેટલા આપ્યા છે 1 એટલે 21 ગુણ્યા 1 7 તારી 1 એટલે 22 ગુણ્યા 2 તો 44 ને 3 ગુણ્યા 1 કરે તો 63 સેમી સ્ક્વેર બરાબર 44 જો આપણે સેટ કરીએ એનો ગુણાકાર થાય 2772 સેમી સ્ક્વેર એટલે આ શું આવ્યું 2772 એ આવ્યું અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે જોઈએ કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે અર્ધગોળકની કુલ સપાટીનું ક્ષેત્રફળ 3πr² બરાબર 3πr² 3 ગુણ પાઈ એટલે 22 સપ્તમાંશ ગુણ્યા r 21 ગુણ્યા 21 સેમી સ્ક્વેર ચાલો 7 તારી 21 22 3 એટલે 66 ને 21 ગુણ્યા 3 કરીએ સેમી સ્ક્વેર ચાલો 66 ગુણ્યા 63 4158 સ્ક્વેર શું આવ્યું અર્ધગોળકની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે અર્ધગોળકનું કુલ ક્ષેત્રફળ આવી ગયું 4158 સેમી સ્ક્વેર ઉદાહરણ 9 સર્કસમાં કરતો મોટરસાઇકલ સવાર 7 મીટર વ્યાસવાળા પોલા ગોળકમાં પ્રદર્શન છે પોલો ગોળો એટલે છે તેનો ભાગ છે પોલો બરાબર ને પોલો છે અંદર મોટરસાઇકલ સવારને જવા મળતી જગ્યાનું ક્ષેત્રફળ શોધો બરાબર તમે બસમાં ગયા તમે જોયું હશે બરાબર મોટરસાઇકલ ચલાવે છે જે ચલાવે છે એ છે કેવો છે પોલો વ્યાસ 7 સેમીનો છે એટલે ત્રિજ્યા 3.5 તો આ જે સાયકલ સવાર છે એને કેટલી જગ્યા પડે જો 7 ની વ્યાસવાળો પોલો હોય તો આપણે જે પીડીએફ લખીએ અહીં ગોળકની ત્રિજ્યા ગોળકનો વ્યાસ ભાગ્યા 2 એટલે 7/2 એટલે 3.5 માં છે એટલે મીટર ઓકે હવે આપણે મોટરસાઇકલ સવારને ચલાવવા મળતી જગ્યાનું ક્ષેત્રફળ એટલે આપણે કોનું શોધીશું ગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ગોળકની વક્ર સપાટી તે જ કેટલી એને ચલાવવા જગ્યા મળે શોધી શકીએ બરાબર ગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4πr એટલે 4 ગુણ્યા 22 સપ્તમાંશ 0.5 એટલે 35 ના 10 ને 30 ના છેદમાં 10 એટલે બરાબર 7×5 = 35 એટલે 22 4 88 35 ગુણ્યા 5 કરીએ
170 બરાબર 170 નીચે 100 ચાલો 1 મીંડું જાય એટલે 28 ગુણ્યા 17 અહીંયા 35 ગુણ્યા 5 125 વૈધા 2 એટલે 175 એટલે 100 ની બરાબર 175 જો 88 કરીએ તો 15400 નીચે 100 બરાબર આ નીકળી જાય મીટર સ્ક્વેર એટલે કેટલા આવ્યો 154 મીટર બરાબર શું આવ્યું એટલે કેટલી મળે 154 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ચલાવવા માટે મળે।